છો મિત્રો? મજામાં ને? મિત્રો, અમે તમારા માટે નવો જુગાડ લઈને આવ્યા છીએ. તો મિત્રો, આજે અમે તમને કાગળમાંથી વિમાન કેવી રીતે બને તમને બતાવીશું. તો ચલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ. મિત્રો, અમારો દેશી જુગાડનો વિડીયો તમને કેવો લાગ્યો? મિત્રો, અમારા દેશી જુગાડના નવા વિડીયો બનાવીએ ત્યાં સુધી આવજો. બાય બાય.